नमस्कार, हूँ आपने मारो परिचय आपूँ। मारू नाम कुमारी सोनलबेन गुणवंतराय जोशी है। मारो होद्दो सुपरवाइजर इंस्ट्रक्टर वायरमेंटेड औद्योगिक तालीम संस्था मणिनगर खाते हाल हूँ जॉब करू छू। आज आप सलामती अने प्राथमिक सारवारना लेसन पर चर्चा करीशू। सलामती अने प्राथमिक सारवार मनुष्य जीवन साथ वर्णायेली वस्तु है। आजना माहौल में अने आधुनिक युग में सलामती वगरनु जीवन शून्य समान है। माटे इलेक्ट्रिकल में जेम सलामती जरूरी है, एम सामान्य जनजीवन में पण सलामती जरूरी है। जनरली सलामती इलेक्ट्रिसिटी में कया विभाग अने कया मुद्दा ने अनुसंधान में है एना विषे आज विशेष चर्चा करीशुं। अने त्यार बाद सलामती न राखवा छतो जे कोई परिस्थितिओ निर्माण थाय एना माटे लेवा जोईता प्राथमिक सारवारना पगलानी पण आपणे चर्चा करीशुं। सौ प्रथम इलेक्ट्रिकल सिटीमां जे कोई परिस्थितिओ निर्माण थाय छे एमां फेक्टरीमां काम करता कारीगरो, कौशल्य वर्करो, कुशळ कारीगरो ने खास फेक्टरी में अकस्मात थवाना कारणों में होवा जोईए। अने ये कारणों से एना पर फोकस करी पोते पूरी सावधानी राखवी जोईए। सलामती ना एमा प्रथम कारण है सलामती अंगेना नियमों उल्लंघन। बीजू है बिनसलामत यंत्र के स्थल। त्रीजू है कामदारनी शारीरिक परिस्थिति। चौथु कारण है कामदारनी मानसिक परिस्थिति। अने छठ्ठू कारण छे बिन सलामत साधनों अने तेनी बनावट। एमना प्रथम मुद्दा पर आपणे चर्चा करीशुं तो सलामती अंगेना नियमोनुं उल्लंघन। तो औद्योगिक सलामती माटेना जे नियमो छे ए नियमोनुं तमाम कुशळ कारीगरोए पालन करवुं जोईए। प्रथम मुद्दो आ मुद्दानी अंदर सलामती अंगेना नियमो। प्रथम तो काम करता कारीगरे बूट पहेरवा जोईए, कपड़ा टाइट पहेरवा जोईए, इन करवू जोईए, वाळ टूंका राखवा जोईए। त्यारबाद गुटका पान मसाला जेवी नशीला पदार्थोनुं सेवन न करवू जोईए। बीजो मुद्दो बिनसलामत यंत्र के स्थळ। जे मशीनरी जे स्थळ पर इंस्टॉल करेल छे ते स्थळ पर आसपासना वातावरणमां भेजवाळुं वातावरण न होवुं जोईए। तेमज आसपासनी परिस्थिति समय अनुसार वातावरण ने अनुलक्षी एनु वायरिंग एनी सामान्य परिस्थितिओ उद्योगों नी अंदर मशीनरी ने मुकवा माटे लेवानारा आनुषंगिक नियमों अने एनी चुस्तता हमेशा माटे होवी जोईए। ये कुशल कारीगरनी सलामती माटे अनिवार्य छे। मुद्दा नंबर त्रण। त्रीजा नंबरना मुद्दामां कामदारनी शारीरिक परिस्थिति। कामदार शारीरिक रीते स्वस्थ होवो जोईए, एने कोईपण चेपी रोग अथवा तो कोई अन्य शारीरिक बीमारी न होवी जोईए। स्वच्छता कामदार माटे अनिवार्य छे। स्वच्छ कामदार सारू एवं कार्य औद्योगिक विकास माटे करी शके छे। चौथा मुद्दामां बिन सलामत यंत्र के स्थळनी जेम बिन सलामत साधनों अने वातावरण। तो अगाउना मुद्दा में आपणे चर्चा करी ए अन्वये तमाम साधनों इलेक्ट्रिकली सुव्यवस्थित कोईपण प्रकारना लूज कनेक्शन वगरना तेमज सूका अने भेज रहित वातावरणनी अंदर इंस्टॉल करेला होवा जोईए। एना महत्वना मुद्दा छे। आ मुद्दाओने ध्यानमां राखवामां आवे तो कोईपण प्रकारनो वीज अकस्मात कोईपण औद्योगिक संस्था के औद्योगिक वसाहतनी अंदर थई शकतो नथी। त्यार पछी व्यक्ति लाइव पार्टना संपर्कमां आवे त्यारे लेवा जोईता तात्कालिक पगला। अगाउ जोई गया के वीज अकस्मात न थाय ए माटे लेवानारा पगला, परंतु कोई संजोगोवशात वीज अकस्मात थाय छे त्यारे वीज अकस्मात थयेल व्यक्ति
જ્યારે ચાલુ લાઇન સાથે કામ કરતો હોય અથવા નજીકના કોઈ ઇલેક્ટ્રિકલ સાધન અથવા મશીન સાથે કામ કરતો હોય અને આ પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે તાત્કાલિક અસરથી કેવા પગલાં લેવા જોઈએ એના માટે આપણે ચર્ચા કરીશું. તો પ્રથમ છે, એના માટે સ્વિચ નજીક હોય તો એને ઓફ કરો. બીજો મુદ્દે છે, શરીર પર આગના તણખા પડ્યા હોય તો ઓલવવા. ત્રીજો મુદ્દો છે, બનતી ત્વરાએ ડૉક્ટરી સારવાર તાત્કાલિક અસરથી મળે તેનું ધ્યાન રાખવું. ચોથો મુદ્દો છે, દર્દીની ઈજા મુજબ કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરાવી. મુખ્ય આ ચાર મુદ્દાને ધ્યાનમાં લેતા પ્રથમ મુદ્દા પર ચર્ચા કરીએ તો જે સાધન જે જગ્યા પર ઇન્સ્ટોલ કરેલું છે, કામદાર જ્યાં કામ કરે છે અને જો તો ત્યાં કોઈ વીજ અકસ્માત થાય તો તાત્કાલિક સપ્લાય પુરવઠો બંધ કરવાથી સાધને થતું નુકસાન તેમજ વ્યક્તિને થતું નુકસાન તાત્કાલિક અસરથી રોકી શકાશે. બીજું, શરીર પર આગના તણખા પડ્યા હોય તો ઓલવવા. આ પ્રક્રિયા કરવાથી જે કામદાર અથવા જે વ્યક્તિને વીજ અકસ્માતના કારણે નુકસાન થયું છે એને વધુ શારીરિક નુકસાન થતું રોકી શકાશે. ત્રીજો મુદ્દો છે કે બનતી ત્વરાથી ડૉક્ટરી સારવાર લેવી. જ્યાં સુધી ડૉક્ટરી સારવાર એને ન મળે ત્યાં સુધી અન્ય પ્રક્રિયાઓને આપણે લઈશું. એને ધ્યાનમાં લેતો દર્દીને આપણે કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા આપીશું. કૃત્રિમ શ્વાસોશ્વાસ દરમિયાન ડૉક્ટરી સારવાર એને તાત્કાલિક મળે એનું પણ પ્રયોજન કરીશું. હવે કૃત્રિમ શ્વાસોશ્વાસ માટેની મુખ્ય પાંચ પદ્ધતિઓ છે. આપણે અહીંયા હાલના સંજોગોમાં જે પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે એને વધુ પડતી ધ્યાનમાં લઈશું. જે પાંચ પદ્ધતિઓ છે એમાં સૌથી મહત્ત્વની છે શેફર પ્રોન પ્રેશરની રીત છે, બીજી સિલ્વેસ્ટર મેથડ છે, ત્રીજી મોથી મોની રીત જેને ઇંગ્લિશમાં માઉથ ટુ માઉથ મેથડ કહેવામાં આવે છે, ચોથી પદ્ધતિ છે મોંમાંથી નાકમાં હવા ભરવાની રીત, અને પાંચમી પ્રક્રિયા છે ઇવનિંગ રોકની પદ્ધતિ. પરંતુ આ ત્રણ પદ્ધતિમાં શેફરની રીત, સિલ્વેસ્ટર રીત અને મોઢામાંથી મોઢામાં હવા ભરવાની રીત સૌથી બેસ્ટ છે, સૌથી સરળ છે અને એમાંથી મળતું પરિણામ સુનિશ્ચિત રહે છે. માટે આ ત્રણ પ્રક્રિયાઓને વ્યક્તિને કેવી જગ્યા પર બર્નિંગ છે, કેવી જગ્યા પર વીજ અકસ્માતના કારણે નુકસાન થયેલ છે એને ધ્યાનમાં રાખીને ઉપયોગ કરવામાં આવે છે. એમાંની પ્રથમ પ્રક્રિયા છે શેફરની મેથડ. શેફર પ્રોન પ્રેશરની રીતમાં જ્યારે વ્યક્તિ પીઠના પાછળ એટલે કે પીઠના ભાગે દાઝી ગયેલ હોય તેવા સમયે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રક્રિયામાં દર્દીને ઊંધો સુવાડો, એક હાથમાંથી સીધો રાખો, બીજો હાથ કોણીથી વાળી માથું તેના પર એવી રીતે ટેકવો જેથી ચહેરો આડો રહે અને તેનું નાક અને મોં શ્વાસોશ્વાસ માટે અનુકૂળ સ્થિતિમાં રહે. આ પરિસ્થિતિ જોવા માટે આપણે ટેલિસ્કોપમાં એક ડ્રોઈંગનો અભ્યાસ કરીશું. આપણે જોઈ રહ્યા છે એક શેફર પ્રોનની રીતમાં એક આકૃતિ. એક વીજ અકસ્માત થયેલ કામદાર છે જેને ચત્તો સુવાડી દેવામાં આવે છે. ચત્તો એટલે કે એના પીઠનો ભાગ ઉપર રહે તે રીતે. અન્ય કામદાર આ ઈજાગ્રસ્ત કામદારને શેફર પ્રોન પ્રેશરની મેથડથી કૃત્રિમ શ્વાસોશ્વાસ કરાવવાની પ્રક્રિયા કરાવી રહેલ છે. આપણે જોયું અગાઉના મુદ્દા પ્રમાણે જ્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હોય ત્યારે આપણે દર્દીને ઊંધો સુવાડીશું એટલે કે એના પીઠનો ભાગ જે ભાગ પર એ દાઝી ગયેલ છે ઉપરની તરફ રહેશે, એક હાથમાંથી તેને સીધો કરીશું. આપણે ડ્રોઈંગમાં જોઈ રહ્યા છીએ તેમ એના બંને હાથ ઉપરની તરફ આપણે સીધા કરેલા છે, બીજો હાથ કોણીથી વાળી માથું તેના પર એવી રીતે ટેકવો જેથી ચહેરો આડો રહે, તેનું નાક અને મોં શ્વાસોશ્વાસ માટે અનુકૂળ સ્થિતિમાં રહે. ત્યાર પછી બીજા મુદ્દા પર આપણે ધ્યાન રાખીશું, દર્દીનું મોં ખોલી જીભ બહાર કાઢો અને જીભ બહાર રહે તેમ કરો. ત્યાર પછી ત્રીજા મુદ્દા પર આપણે ધ્યાન દોરીશું, દર્દીને કમર પાછળ ઘૂંટણ ટેકવો કે જેથી દર્દીના સાથળ તમારા ઘૂંટણને અટકે
તમારા બંને હાથ દર્દીની કમર પર એવી રીતે રાખો જેથી અંગૂઠા કરોડરજ્જુને સમાંતર રહે અને આંગળીઓ બાજુની તરફ ફેલાય. તમારા હાથ સીધા રાખીને ત્રણેક સેકન્ડ પૂરતું આગળની બાજુ નમો જેથી તમારું વજન ધીરેથી દર્દી પર આવે. આપેલ દબાણ ઓછું થાય તે રીતે પાછું મૂળ સ્થિતિમાં 2 સેકન્ડ માટે આવો. આ પ્રમાણે મિનિટમાં 12 થી 18 વખત પ્રક્રિયા કરો. બેભાન અવસ્થા દરમિયાન કોઈ પણ પ્રકારનો પ્રવાહી ન આપો. ડૉક્ટર આવતા પહેલાં દર્દી ભાનમાં આવે તો ગરમ ચા કે કોફી આપો. આ કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા જ્યારે કામદાર કામના સમય દરમિયાન વીજ અકસ્માત થવાને કારણે પીઠની પાછળની ભાગે દાઝી ગઈ હોય ત્યારે એનો ઉપયોગ કરવામાં આવે છે. હવે પછીની મેથડમાં આપણે સિલ્વેસ્ટર મેથડનો ઉપયોગ જોઈશું. વ્યક્તિ કેવી જગ્યાએ કેવા પ્રકારનો વીજ અકસ્માત તેને નડ્યો હોય ત્યારે આ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે તેની પહેલાં આપણે ટેલિટોપ ઉપર ડ્રોઈંગ જોઈશું. ઉપરોક્ત ડ્રોઈંગમાં સિલ્વેસ્ટર મેથડ દર્શાવવામાં આવેલ છે. આ પદ્ધતિનો ઉપયોગ જ્યારે વ્યક્તિ શરીરના મુખ્ય ભાગ એટલે કે છાતીના ભાગે દાઝી ગયો હોય ત્યારે આ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. આ પદ્ધતિમાં જ્યારે વ્યક્તિ આગળના ભાગે દાઝી ગયો હોય ત્યારે તેને ઊંધો સુવડાવી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અન્ય કામદાર જે કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરાવે છે તે નીચે મુજબના સ્ટેપ વારાફરતી એના પર ઉપયોગ કરશે. પ્રથમ, દર્દીને ચત્તો સુવાડવો. જરૂર લાગે તો તેના ખભા નીચે ગોળ વાળીને કોટ અથવા કપડું રાખો અથવા ઓશિકું રાખો. નંબર 2, દર્દીના હાથ કાળા પાસેથી પકડી ઊંચા કરો અને તેના માથા પાસે જમીનને અડકે તેની પાસે લાવો. આ સ્થિતિમાં લગભગ 2 સેકન્ડ રાખો. આ દરમિયાન ફેફસામાં હવા જશે. નંબર 3, ત્યારબાદ દર્દીના હાથ કોણીથી વાળી દર્દીની છાતી પર લાવો અને નીચેની તરફ દબાણ આપો. આથી ફેફસાની હવા બહાર નીકળી જશે. અગાઉ આપણે સિલ્વેસ્ટર મેથડની આકૃતિ અથવા ડ્રોઈંગમાં જોયા પ્રમાણે ત્યારબાદ આ પ્રક્રિયામાં જ્યારે દર્દીને આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હોય ત્યારે તેના મોંની અંદર કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થો ગુટકા તમાકુ ન હોય તેનું ધ્યાન રાખો. જો હોય તેનું મોં ખોલી બહાર કાઢી લેવું. એની જીભ અંદર ન જાય તેનું ધ્યાન રાખવું. એના દાંત ફિટ ન થઈ જાય એનું ધ્યાન રાખવું. તથા જે વીજ કામદાર કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરાવતો હોય તે પણ કોઈ પણ પ્રકારના ચેપી રોગનો રોગ ન બનેલો હોવો જોઈએ. જો આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવે તો સિલ્વેસ્ટર મેથડ જ્યારે વ્યક્તિ છાતીના ભાગે દાઝી ગયો ત્યારે તેને બચાવવા માટે તાત્કાલિક આપવામાં આવતી પ્રાથમિક સારવાર માટેની બેસ્ટ મેથડ છે. ત્યાર પછી આપણે ત્રીજી પદ્ધતિનો અભ્યાસ કરીશું, જેને અંગ્રેજીમાં માઉથ ટુ માઉથ મેથડ એટલે કે મોંથી મોંમાં હવા ભરવાની રીત એ પ્રમાણે ઓળખીશું. તેની આકૃતિનો આપણે ટેલિટોપ પર અભ્યાસ કરીશું. તો બંને પોઝિશન દર્શાવવામાં આવેલ છે, પોઝિશન 1 અને પોઝિશન 2. જ્યારે દર્દી શરીરના મોટા ભાગે દાઝી ગયો હોય ઓછામાં ઓછા 60 થી 65% વીજ અકસ્માત નડ્યો હોય અને શરીરના ભાગે ઇજા થઈ હોય ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં દર્દીનું માથું નીચેની બાજુ રહે અને દાઢી સીધી ઉપર રહે એ રીતે ચત્તો સુવાડવામાં આવે છે. પોઝિશન 1 પ્રમાણે જરૂર પડે તો દર્દીના ખભા નીચે ઓશિકું કે કોટ મૂકવામાં આવે છે. નંબર 2 પ્રમાણે દર્દીનું જડબું પકડો અને ઊંચું કરો જેથી નીચેના દાંત ઉપરના દાંત કરતાં ઉપર આવે, જીભ વચ્ચે ન આવે તેનું ધ્યાન રાખો. 3 નંબરના મુદ્દા પ્રમાણે ઊંડો શ્વાસ લો. દર્દીના મોઢા પર તમારું મોઢું આવે તે રીતે ગોઠવો. દર્દીનું નાક પહેલી આંગળી અને અંગૂઠા વડે બંધ કરો.
અને દર્દીના મોંમાં ધીમે ધીમે હવા ભરો જેથી તેની છાતી ફૂલે. 3-4 સેકન્ડ પછી તમારું મોઢું લઈ લો જેથી તે ઉચ્છવાસ કરી શકે. આ પ્રમાણે મિનિટમાં 10-12 વખત કરો. જો સુધી દર્દીનો કુદરતી શ્વાસોશ્વાસ ચાલુ ન થાય ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રાખો. પરંતુ આ પ્રક્રિયા દરમિયાન જ્યારે પણ જે વ્યક્તિને વીજ અકસ્માત નડેલ છે તે વ્યક્તિના મોંમાં કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થો, તમાકુ, પાન કે ગુટકા હોય તો એને તરત જ મોંમાંથી બહાર કાઢી સાફ કરો. જે વીજ કામદાર દ્વારા અથવા જે વ્યક્તિ દ્વારા વીજ અકસ્માત પામેલ વ્યક્તિને કૃત્રિમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરવામાં આવે છે તે વ્યક્તિના મોંમાં પણ કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થો, ગુટકા, પાન મસાલા ન હોય, તેમજ તે વ્યક્તિ કોઈ પણ પ્રકારના ચેપી રોગનો ભોગ ન બનેલો હોય તેવી વ્યક્તિ દ્વારા જ આ પ્રક્રિયાનો અથવા આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો તેમાંથી સંપૂર્ણપણે પરિણામ મેળવી શકાય છે. પરંતુ આ પ્રક્રિયાઓ જ્યાં સુધી ડૉક્ટરની સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી ચાલુ રાખવી. ત્યારબાદ તાત્કાલિક ડૉક્ટરની સુવિધા જો ઉપલબ્ધ થતી હોય તો ડૉક્ટરની સૂચના મુજબ વીજ અકસ્માત પામેલ વ્યક્તિને આગળની કાર્યવાહી કરાવી જેથી એના જીવ સામેનું જોખમ ઓછું કરી શકાય, તેને બચાવી શકાય. આ બધી પદ્ધતિઓનો આપણે અભ્યાસ કર્યો કૃત્રિમ શ્વાસોશ્વાસની. પરંતુ આ પદ્ધતિઓનો ક્યારે ઉપયોગ કરવાની જરૂર પડે છે? જ્યારે કોઈ પણ વીજ કામદાર અથવા સાધન સામગ્રી સાથે કામ કરતી વ્યક્તિ સંપૂર્ણપણે સલામતીના નિયમોનું પાલન ન કરે ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થાય છે. પરંતુ જો સલામતીના તમામ નિયમોનું પાલન કરવામાં આવે તો આવા કોઈ પણ પ્રકારની પ્રક્રિયાની જરૂર પડતી નથી. સંપૂર્ણ સલામતી સાથે કોઈ પણ વ્યક્તિ સારામાં સારું કામ કરી શકે છે, પોતાનું સ્વાસ્થ્ય સાચવી શકે છે. ધન્યવાદ. આભાર.